I want to explain to you that if you want to be stress free, the answer is in the word stress only. STRESS. So I'll explain what is S, what is T, what is R, what is E, what is S, what is S. And if you follow this much, you will be stress free. You have to live with imperfections, you have to live with diversities in life. તમને તો બહુ પ્રોબ્લેમ ન થાય, પણ મમ્મી સારી છે પણ પપ્પા કેમ આવા છે, और પપ્પા તો બહુ સારા પણ મમ્મી આવી કેમ? યુ હેવ ટુ લર્ન ટુ લીવ વિથ ડાયવર્સિટી. તમે ઝૂમાં જઈને એમ કહો છો ચાલો આ નાક સાપને નાક કેમ લાંબુ નથી, એમ કહો છો કે આ સિંહ બહુ સરસ છે પણ કેમ જીરાફની જેવો લાંબો નથી, એમ કહો છો. યુ આર એન્જોયિંગ ધ ડાયવર્સિટીઝ. ઇનફેક્ટ સેમ બે પાંજરા સેમ આવે ને તો તમે ખસી જાઓ છો. યુ વોન્ટ ડિફરન્ટ. So your life becomes interesting. Variety is the spice of life. Jawaharlal Nehru said, variety is the spice of life. જે આપણે ફૂડમાં જોઈએ છે. પીઝા બી હોય ને મંડે ટુ સન્ડે તો એ ન ભાવે. Variety is the spice of life. So God said, I love you so much, I'll give you variety in the house. Your father is weird, your mother is weird, your dada is weird, your dadi is weird. Everyone has their own different, and you want same. Why? You have to learn to live. તમે ફ્રૂટ સલાડ બનાવ્યું છે કોઈ દિવસ? તો એમાં 3 ટાઈપના ફ્રૂટ્સ નાખવાના હોય, ખાટા, મીઠા અને થૂરા. થૂરા યુ અન્ડરસ્ટેન્ડ? ટેસ્ટલેસ. સો ટેસ્ટલેસમાં કયું ફ્રૂટ આવે? સફરજન. કંઈ છે જ નહીં એમાં, સફરજન આવે. ખાટા ફ્રૂટમાં શું આવે? ઓરેન્જ. વોટ એલ્સ? એક જ ગ્રેપ્સ. સ્ટ્રોબેરીઝ ઓલ્સો ફોર દેટ. એન્ડ મીઠામાં બનાના. વોટ એલ્સ? ચીકુ, મેંગો. આ બધા મીઠા. તો ખાટા હોય, મીઠા હોય, થૂરા હોય, તેને જ શું કહેવાય? ફ્રૂટ સલાડ. ને તો શું કહેવાય? દૂધ કેલા. ખાલી કેલા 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 કેલા. મમ્મી હેઝ ટુ બી લાઈક ધીસ, પપ્પા ઓલ્સો હેઝ ટુ બી લાઈક ધીસ, ભાઈ ઓલ્સો હેઝ ટુ બી લાઈક ધીસ, ભાભી ઓલ્સો. તો દૂધ કેલા મળશે તને ફ્રૂટ સલાડ જોઈએ કે દૂધ કેલા? Yes. Enjoy the differences. Enjoy. You have to learn. Right? So now I'll start. S. S stands for strength. Takat. Strength, I would mean 3 strength. Physical strength, mental strength and emotional strength. તમે કહો કે ફિઝિકલ સ્ટ્રેન્થ ને સ્ટ્રેસ સાથે શું સંબંધ છે? બહુ સંબંધ છે. તમે ફિઝિકલી થોડા વીક હશો ને, તમને નાની નાની વાતમાં ઓછું આવી જશે. આ કેમ મારી સાથે બોલ્યો નહીં, આ કેમ આમ બોલ્યો, આવો શબ્દ કેમ વાપરો. આ બધી જે કચકચ છે ને એ બિકોઝ યુ આર નોટ ફિઝિકલી સ્ટ્રોંગ ઓલ્સો. આઈ એમ નોટ સેઇંગ ઓનલી દેટ. ફિઝિકલી સ્ટ્રોંગ રહેવું પડે. સો ફિઝિકલી સ્ટ્રોંગમાં શું ચીજ આવે? નંબર 1 ભૂખ. અને જ્ઞાનીઓ બહુ સરસ કહે છે, સમજાવે છે, સમયસર ભૂખ લાગે, ટાઈમસર ભૂખ લાગે અને ખાધા પછી તૃપ્તિ થાય, સેટિસ્ફેક્શન, દેન યુ આર હેલ્ધી. નથી લાગતું તમને? હું 1 વાગે મમ્મી જમવા બોલાવે ત્યારે વોટ ડુ યુ સે? હમણાં ભૂખ નથી મોમ. તો 1 વાગે ભૂખ ન લાગે તો ક્યારે લાગવી જોઈએ? બટ ઇફ યુ આર નોટ હેલ્ધી, તમને ટાઈમસર 1 વાગે ભૂખ નહીં લાગે ને 3:30 વાગે કચોરીઓ ખાઈ જશે. એવું બને છે કે નહીં? દેન યુ આર નોટ હેલ્ધી ફિઝિકલી. આઈ એમ સેઇંગ. ભૂખ, હંગર કેવી હોવી જોઈએ? તો કે ટાઈમે બરાબર લાગવી જોઈએ અને ખાધા પછી તૃપ્તિ. તમે જમીને ડાઇનિંગ ટેબલથી ઉઠો અને પછી કોઈ કહે કે આ ટ્રાઇફલ પુડિંગ લાવ્યો, તો કે યુ હેવ ટુ સે નો, આઈ એમ ટુ સેટિસ્ફાઈડ, આઈ એમ ફૂલ. તમે એ બી ઠોકી શકો. દેન યુ આર નોટ ફિઝિકલી હેલ્ધી. જો તમારી ભૂખ આવી હોય. સ્લીપ. સેકન્ડ, સ્લીપ. બહુ સરસ મંત્ર યાદ રાખજો. ઇઝી કમ ઇઝી ગો, તો યુ આર હેલ્ધી. તમને શું છે? કેટલા વાગે શું તારે? 11 વાગે શું છે? તો 11 વાગે બેડ પર જાય ને 11 ને બધે 11:15 ઊંઘ આવી જાય તો યુ આર હેલ્ધી. પણ 4 કલાક સુધી ટાઉન કરે. ઇઝી કમ. સ્લીપ શુડ કમ ઇઝીલી એન્ડ તમારું બંને નથી. તમને સૂવું હોય ત્યારે ઊંઘ આવતી નથી અને તમારે ઉઠવાનો ટાઈમ ત્યારે તમને ઊંઘવું હોય છે. દેન યુ આર નોટ હેલ્ધી. તો તમે સ્ટ્રેસમાં જઈ શકશો. સો ભૂખ, ઊંઘ. સી ઇટ્સ અપ ટુ યુ. આઈ એમ ગિવિંગ ધ ચોઇસ ટુ યુ કે તમારે આ બધું સરખું કરવું કે નહીં. નો ફોર્સ. બટ દેન ડોન્ટ કમ ટુ મી વિથ સ્ટ્રેસ.
બિકોઝ ડિસિઝન મેકિંગ વખતે તમે એટલા જ કન્ફ્યુઝડ હશો, આ હશો તે આ બધું એક્સેપ્ટ ધ હોલ પેકેજ દેન. ઓકે, સો ભૂખ, ઊંઘ, ફિટનેસ. આજે એક્સરસાઇઝ કરીએ પછી કેટલા દિવસ રહીને કરવાની? તો કે આફ્ટર 21 days. ધ રૂલ ઇઝ એવરી ડે. સો ફિટનેસ એટલે ક્વોલિટી. પછી તમને એમ થાય કે મારે 1 કલાક કરવાનું છે, એટલે પ્રેગ્નન્ટ વુમન વોક કરે એવી તો યુ કાન્ટ વોક. નાવ યુ હેવ ટુ કીપ અનધર ટાર્ગેટ. આટલી કેલેરી બાળવી છે, તારે 20 મિનિટમાં બાળવી હોય તો 20 મિનિટમાં બાળ, તારે 1 કલાકમાં બાળવી હોય તો 1 કલાકમાં બાળ. મારે 5 કિલોમીટર વોક કરવું છે, કાં તો તું પ્રેગ્નન્ટ વુમનની જેમ કરતો તું 2-3 કલાક લગાડ, અને કાં તો તું ફટાફટ બ્રિસ્ક વોકિંગ કર અને 20 મિનિટ્સમાં કર, યોર ચોઇસ. સો ઇટ હેઝ ટુ બી ક્વોલિટી, નોટ જસ્ટ ફોર નેમ સેક. તો ભૂખ, ઊંઘ, ફિટનેસ એન્ડ વ્યસન મુક્ત. દારૂ ને સિગરેટ ને ગુટકા ને આ બધું હોય તો તમે આ બધું સાચવશો તો બી કાણું પડી જશે. સો આઈ વોઝ ટોકિંગ અબાઉટ ફિઝિકલ સ્ટ્રેન્થ. મેન્ટલ સ્ટ્રેન્થ. જો તમે કશે જમવા જાઓ, કોઈ પાર્ટીમાં જાઓ, લગ્નમાં જાઓ, બુફે હોય, અને એમાં બુફેમાં કેટલી ચીજો હોય. કોઈ રીચ બુફેમાં જજે, તો એમ કહેશે કે વટાણાનું શાક ને ભીંડાનું શાક. તો ઓલ આઈ નો હિલ ટોક ધ પાર્લા ભાષા, તો એકદમ લેવિશ હોતું. 56 બસ ઠીક છે. સો લેવિશ સાઉથ બોમ્બે વેડિંગમાં તમે ગયા હો, સમજો, આઈ હેવ ટુ મેક ઇટ ક્લિયર. તો 150 હોય, 200 હોય, જાત જાતના ક્યુઝિન્સ હોય વગેરે. તમે બધું ખાવાના છે. વોટ વિલ યુ ડુ? You choose. But why don't you choose your thoughts? Food you choose. Dress you choose. Thoughts just happen. પેલીનું જોઈને મને ઈર્ષ્યા આવી, પેલીને જોઈને મને ચીડ આવી. Why can't you choose કે મારે power of appreciation વધારવું છે? So mental health is when you have the power to choose your thoughts. તમને ગુસ્સો આવે તો મારે ફ્રેન્ડલીનેસ રાખવી છે. Power of thoughts if you don't have, no, then સ્ટ્રેસમાં તમે જવાના જ. You got it? There was one person, Osama. So એને એક વિચાર આવ્યો કે મારે પેલું ટ્વિન ટાવર તોડી નાખવું છે. For no reason. Those people have done no harm to you, nothing. Just a thought. Which type of thought? Destructive thought. You want to destroy something. એને શું thought આવ્યો ઓસામાને? કે આ ટાવર તોડી નાખવું છે. What is so smart in this if you are having destructive thoughts? Now see the Sheikh of Dubai said, if I have to think and do, why don't I construct Burj Khalifa? Now that also came out from a thought only. But આ થોટનું પરિણામ શું આવ્યું? Something beautiful is constructed in Dubai. It is a shan of Dubai, attracting so many tourists, so much money. See, this also came out from a thought. આમાં બી કરોડો રૂપિયા લાગ્યા હશે કે નહીં? આમાં બી કરોડો રૂપિયા લાગ્યા હશે કે નહીં? આમાં બી સખત ટાઈમ પ્લાનિંગ એક્ઝિક્યુશનનું લાગ્યું હશે કે બી નહીં? થોટ્સમાંથી જ કન્સ્ટ્રક્ટિવ બી નીકળે છે, ડિસ્ટ્રક્ટિવ બી નીકળે છે. શરૂમાં ડિસ્ટ્રક્ટિવ વખતે આપણને ભાન ન પડે, બટ ઇટ વિલ નોટ ડિસ્ટ્રોય અધર્સ, ઇટ વિલ ડિસ્ટ્રોય યુ. So good mental health is when you have the power to choose your thoughts and harbor constructive thoughts. So one was physical health. એ સારી નહીં હોય ને તો નાની નાની ચીજમાં ગુસ્સો આવવા લાગશે, આ આવશે. તમે જોજો, ખાલી ભૂખ, ઊંઘ, ફિટનેસ આ સરખું રાખશો ને તમે કોઈ પ્રોબ્લેમ જ નથી લાઈફ. આવું જોઈએ ને. સાસુ આવી ન હોય તો કેવી હોય? સાસુ આવી છે ત્યારે તો ભગવાન તને યાદ આવે છે. સાસુ જો પેલી થઈ જાય તો ભગવાન જ ભૂલાઈ જશે. ગુડ. એટલે તો હિન્દીમાં એને સાસ કહે. આપણે જેમ સાસ અધ્ધર રાખે તે સાસ. રાઈટ ઓર રોંગ? દેન સેકન્ડ મેન્ટલ. થશે વારંવાર તમને ગુસ્સો બી આવશે, જેલેસી, અહંકાર, કમ્પેરિઝન. તરત આઈ ડોન્ટ વોન્ટ ટુ ચૂઝ ધીસ, આઈ વોન્ટ ટુ ચૂઝ ધીસ. થોડા ટાઈમમાં તમને લગશે પરફ્યુમ લગાડી દીધું, એટલી સુગંધ. યુ વિલ સ્ટાર્ટ લવિંગ યોર સેલ્ફ. When you hate others, no, actually you are hating yourself also for hating others. કે આટલું છે તો આટલી નાની વાતમાં મારે ઇશ્યુ એ. And when you forgive, you will not only love that person, you will start loving yourself also. You will like to be with yourself. Right or wrong? So now I'm talking of emotional health. And the last thing, emotional health.
એટલે તમારી ઇરિટેશન લેવલ્સ બહુ ઓછી હોય. આમાં એક બેન છે ને, નાની નાની વાતમાં આમ ચિલ મોમ જ કર્યા, કઈ બેન છે એવા. પણ વાય જો ઇરિટેશન લેવલ સો હાઈ? See, I'll tell you how to detect કે તમારી ઇરિટેશન લેવલ હાઈ છે કે. Do anybody wants to share how? How will you know? તમે હજી બોલ્યા બી નથી, તમે બોલો તો ખબર પડી જાય. તમે ગુસ્સામાં બોલો, રૂડલી બોલો તો તમારી ઇરિટેશન લેવલ હાઈ. તમે બોલ્યા બી નથી તો તમને કેવી રીતે ખબર પડે? ચાલો ફેશિયલ એક્સપ્રેશન બી નથી, ચાલો આઈ નો ઓલ ધીસ હેપન્સ, બટ સમજો ઓલ દેટ ઇઝ નોટ ધેર. હાઉ વિલ યુ નો? સમજો આઈ એમ લુકિંગ એટ યુ, આઈ એમ આસ્કિંગ યુ અ ક્વેશ્ચન. હવે અત્યારે હું તને ક્વેશ્ચન પૂછું અને તને લાગે મરી ગયા, આવડશે કે નહીં આવડે, પ્રોબ્લેમ. ઓર યુ કેન સે કે ગુડ, ઇટ્સ ઇઝ અ ચેલેન્જ. સાહેબ પૂછશે તો મને ખબર પડશે કે હું કેટલી અટેન્ટિવ છું અહીંયા, કેટલી ડીપ ગઈ છું આ ટોપિકમાં. સો ચેલેન્જ. થર્ડ ઇઝ ઓપોર્ચ્યુનિટી. મારી સામે જોઈને જ્યારે મને સમજાવશે ને, મને બીજા 3 બહુ સુધી યાદ રહેશે. So same situation. If you see it as problem, your irritation levels are very high. If you can see it as challenges, કે ચાલો a new thing of me will come out now. તો અને ઓપોર્ચ્યુનિટી, આ તો આગળ વધવા માટે આ બન્યું, તો તમારી ઇરિટેશન લેવલ્સ બહુ લો છે. સો ઇરિટેશન લેવલ્સ ઓછી હોય તો તમારી ઇમોશનલ હેલ્થ સારી છે. સો આઈ એમ આસ્કિંગ યુ, 3 ફોટા છે. એક ફોટામાં બધા ટ્રેનીઝનો સાથે એક ફોટો લીધો છે, પણ અનફોર્ચ્યુનેટલી તું જ કટ થઈ ગયો છે અને પછી તને ફોટો આપ્યો. એક ફોટો એવો છે કે બધા જ છે પણ તું નથી. બીજો એક ફોટો છે કે જેમાં તું છો આમ કરતો. સમટાઈમ્સ આપણે આમ સ્લાઇટ હસતા હોય, દાંત દેખાય, તે જ વખતે ક્લિક થઈ ગયો, એવો ફોટો છે. અને ત્રીજામાં તમે બધાનો ફોટો છે, તારો બી છે, વેરી નાઇસ, સોબર, સ્વીટ, સ્માઇલિંગ ઇન અ ડિસન્ટ વે. 3 ફોટા છે. ઓકે, હવે તારી એલ્બમમાં એક જ ફોટો મૂકી શકાય એવો છે, કયો મૂકશે? સી સચ એન ઇઝી ક્વેશ્ચન ઇટ વોઝ. કરેક્ટ, આઈ વુડ ડુ ધ સેમ થિંગ. કે જેમાં તું હોય જ નહીં તો કેમ મૂકવાનું, અને જેમાં તારો સારો ન આવ્યો હોય તો એવા કેમ મૂકવાનું? વિચ વિલ યુ કીપ? વાય? સારું છે, બસ સિમ્પલ. સમટાઈમ્સ સિમ્પલ આન્સરનો બી સ્ટ્રેસ હોય. સિમ્પલ, રાઈટ? બસ જ્ઞાનીઓ કહે છે તમારા મનની એલ્બમમાં કલેક્ટ ઓનલી ગુડ એક્સપિરિયન્સીસ. બેડ એક્સપિરિયન્સીસ બી થાય જ લાઈફમાં, ગુડ એક્સપિરિયન્સ બી હોય. તમારે કહે મારી મનની એલ્બમમાં એક જ ફોટો આવશે, આજે સારું શું બન્યું એ જ હું યાદ રાખવાનો છું, બાકી હું બધું ભૂલી ગયું. ધીસ વિલ ઇમ્પ્રૂવ યોર ઇમોશનલ હેલ્થ. હવે સમજો તમે બધા ફ્રેન્ડ્સ હો, તમારી વચ્ચે કેટલી ચીજો બની હોય, ના બને? આખો ટાઈમ સાથે રહેતા હો તો બને કે નહીં, ગુડ બેડ. પણ ઇફ યુ કીપ, વી ટેન્ડ ટુ કલેક્ટ ઓનલી બેડ એક્સપિરિયન્સીસ. અને પછી એ એલ્બમ જુઓ તમે, એટલે શું આવે? ઓર્ચિડ આવે. યુ વિઝિટ, યુ રિવિઝિટ, યુ ગેટ હુકડ ઓન ટુ ઇટ એન્ડ યુ સ્પોઇલ યોર ઇમોશનલ હેલ્થ. સારા ફોટા રાખવાનું કે તે વખતે એને આમ કર્યું હતું, એ વખતે, અને હવે રિવિઝિટ ઇટ. તમને એના માટે સારો ભાવ જ જાગશે. હું એની વાત નથી કરતો, તારી ઇમોશનલ હેલ્થ સારી થશે. સિમ્પલ એઝ ધેટ. સો દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. સો યુ નીડ ટુ સ્ટ્રેન્થન, સ્ટ્રોંગ કરવા પડશે મસલ્સ. કયા મસલ્સ? બાયસેપ્સ, ટ્રાયસેપ્સ, ઇમોશનલ મસલ્સ. ઇમોશનલ સ્ટ્રેન્થ વધારવી પડશે. વેરી સિમ્પલ. આપણે છે ને કોઈ વાર આખો દિવસ ખરાબ જાય ને તો આપણે એમ બોલીએ કે સારું સવારના કોનું મોઢું જોઈ લીધું, સવારના કોનું મોઢું જોઈ લીધું કે આખો દિવસ ખરાબ જાય. આઈ વિલ ટેલ યુ તમે કોનું જોયું, તમારી જાતે. તમે બાથરૂમમાં ગયેલા બ્રશ કરવા, હું બીજું શીખવા, એમ નહીં. તમારે એક સિમ્પલ એક્સરસાઇઝ આપું. તમારે સવારના બાથરૂમમાં પહેલાં તમારું મોઢું જોવાનું, સ્માઇલ કરવાનું, અને આ સ્માઇલ રાત સુધી ટકાવવાની. દિવસમાં ગમે તે થાય તો સિમ કાર્ડથી શું થાય? આપનું ફોન એક્ટિવેટ થાય. હા, થોડું જ મને આવડે છે, બસ આટલું જ આવડે છે ફોન બાબત. સિમ કાર્ડ નાખો તો એક્ટિવેટ થાય. છેલ્લી વાત કરું કે સિમ કાર્ડ નાખી દો. સિમ ઇઝ SIM, સત્સંગ, ઇન્ટ્રોસ્પેક્શન, મેડિટેશન. આ 3 લાઈફમાં હોય, તમારો આત્મા એક્ટિવેટ જ હોય.